નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 7ની અંદર ઇંગ્લિશ વિષયમાં યુનિટ 4 આવે છે, લોંગર, શાર્પર એન્ડ બિગર. આ પાઠને લગતા સ્વાધ્યાયપોથીના પ્રશ્નો છે. એમાં યુનિટ 4ના દરેક નાના મોટા દરેક પ્રશ્નો છે એમની ચર્ચા કરવામાં આવશે. તો વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રોને, જેથી કરીને સ્વાધ્યાયપોથીના પ્રશ્નો તરીકે અને આવનારી પરીક્ષાના પ્રશ્નો તરીકે પણ તે દરેકને ઉપયોગી થાય. સાથે નવા વિડીયોઝ ચેનલ પર મુકાતા રહે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા જાણ થશે કે વિડીયોઝ છે એ મુકાય છે. અલગ અલગ વિડીયોઝ છે એ ચેનલ પર મુકાતા રહે છે. આના સિવાયના બીજા વિડીયોઝ તમારે જોવા હોય તો વિડીયો સેક્શનમાં જોવા મળશે, અને ઉપર પ્લેલિસ્ટ છે ચેનલમાં. પ્લેલિસ્ટની અંદર તમે સ્વાધ્યાયપોથીનું પ્લેલિસ્ટમાં જશો તો ત્યાં તમારા ધોરણ પ્રમાણે ઘણા વિષયના વિડીયોઝ છે એ પણ જોવા મળશે. ન જોયેલો તો એ પણ જોઈ લેજો. આવનારી પરીક્ષાની પણ તૈયારી થઈ જશે અને પ્રશ્ન તરીકે પણ ઉપયોગી થશે. હવે વાત કરીએ યુનિટ 4 લોંગર, શાર્પર, બિગરના અલગ અલગ પ્રશ્ન જવાબની. પહેલો પ્રશ્ન છે, રીડ ધ ફોલોઈંગ પેરેગ્રાફ્સ ફ્રોમ ધ લેસન. નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. પહેલું છે, સોહન સેન વોઝ અ પ્રિન્સ. હી હેડ 3 ફ્રેન્ડ્સ, લોંગર લેગ્સ, શાર્પર આઈસ એન્ડ બિગર બેલી. ધે હેડ સ્પેશિયલ પાવર્સ. In that land, another king had a beautiful princess. Many young princes hoped to marry her, but the king, her father, did not want his daughter to marry at all. Answer the following question. નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. એમાં પહેલું છે, વોટ વોઝ સોહન સેન? તો એનો આન્સર આવશે સોહન સેન વોઝ અ પ્રિન્સ. સેકન્ડ વન, હુ વર હિઝ ફ્રેન્ડ? તો એના મિત્રો કોણ હતા? લોંગર લેગ્સ, શાર્પર આઈસ એન્ડ બિગર બેલી વર his friends. ત્રીજું છે, what did many young princess hope? તો આન્સર થશે many young princess hope to marry the beautiful princess. ચોથું છે, did the king want his daughter to marry? એનો આન્સર થશે no, the king didn't want his daughter to marry. Answer the question selecting the correct option and write the ABCD. સાચો વિકલ્પ પસંદ કરીને ક્રમ અક્ષર પહેલા બોક્સમાં લખવાનો છે. પહેલું છે, ખાલી જગ્યા વોઝ અ પ્રિન્સ. તો એનો આવશે સોહન સેન વોઝ અ પ્રિન્સ. ડી ઓપ્શન આવશે. બીજું છે, એમાં હાઉ મેની ફ્રેન્ડ્સ ડીડ સોહન સેન હેવ? એમાં 3 ફ્રેન્ડ હતા, એટલે સી ઓપ્શન આવશે. બીજું છે, વિચ ઓફ ધ ફોલોઈંગ સેન્ટેન્સ ઇઝ ફોલ્સ? કયું ખોટું વિધાન છે? તો કિંગ વોન્ટેડ ધ પ્રિન્સેસ ટુ મેરી. એ ખોટું વિધાન છે, બી ઓપ્શન આવશે. બીજો પેરેગ્રાફ છે, ધ કિંગ વોઝ અ મેજિશિયન. જાદુગર, બરાબર, રાજા છે એ. સો હી સેટ 3 ડિફિકલ્ટ ટેસ્ટ. 3 ટેસ્ટ કરે છે. ઇચ ડે હી વુડ હાઇડ ધ પ્રિન્સેસ એટ ધ ડિફરન્ટ પ્લેસ. અલગ અલગ જગ્યાએ પ્રિન્સેસને છુપાવી દે છે. ધ પ્રિન્સ હેડ ટુ ફાઇન્ડ એન્ડ બ્રિંગ હર બેક ટુ ધ પેલેસ. પ્રિન્સ છે કે એમને ગોતવા માટે આવે છે પાછા પેલેસમાં, મહેલમાં. મેની princess tried but failed in this test, so the king turned them into donkeys with his magical power. ઘણા બધા છે એ પ્રયત્ન કરે છે પણ એ ટેસ્ટમાં નિષ્ફળ જાય છે, એટલે રાજા છે એને ડોંકી, ગધેડા તરીકે જાદુ કરે છે મેજિકલ પાવર દ્વારા. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર આપવાના છે. પહેલું છે, વોટ વોઝ ધ કિંગ? ધ કિંગ વોઝ અ મેજિશિયન. બીજું છે, વોટ વુડ ધ કિંગ ડુ? તેનો આન્સર આવશે ધ કિંગ would hide the princess at a different place every day. Third one, what had the princess to do? The princess had to find the princess and bring her back. Fourth one, what did the king do to the princess who failed in the test? Answer is the king who turned them into a donkey with his magic. Answer the question selecting the correct option and write the ABCD. સાચા વિકલ્પ પસંદ કરીને પ્રશ્ન ક્રમ અક્ષરના આપેલા બોક્સમાં લખવાનું છે. પહેલું છે, ફાઇન્ડ ધ ઓપોઝિટ ઓફ ધ વર્ડ ઇઝી ફ્રોમ ધ પેરેગ્રાફ. ઇઝીનો ઓપોઝિટ થશે ડિફિકલ્ટ, એ ઓપ્શન. બીજું છે, હાઉ મેની ટેસ્ટ ડીડ ધ કિંગ સેટ? એમાં આવશે 3 સેટ ટેસ્ટ છે એ, એટલે બી ઓપ્શન આવશે. ત્રીજું છે, ધ કિંગ ટર્ન ધ ખાલી જગ્યા ઇન ટુ ધ ડોંકીઝ. કિંગ ટર્ન ધ પ્રિન્સેસ into the donkeys. There is a Sohn went to the king. The king said, I have hidden the princess somewhere. Find her out and bring her to me before the sunset.
Sharper eyes looked at all around, said, "The princess is on the top of the mountain 100 miles away." Then longer legs ran as fast as the wind. He came back with the princess before dark sunset. The king was angry. Answer the following question. નીચે આપણા પ્રશ્નના ઉત્તર આપવાના છે. એમાં કીધું સોનસેન છે રાજા પાસે ગયો તો રાજા કહે છે કે મેં પ્રિન્સેસ છે એને ક્યાંક સંતાડી દીધી છે, તું એને ગોતી લે સાંજ પડે પહેલાં. તો શાર્પર ચકોર આંખો છે બધી બાજુ ફરવા માંડે છે અને પ્રિન્સેસને ગોતવા માટે પર્વત ઉપર અને 100 માઇલ્સ જે દૂર પણ જાય તે અને પછી પાછા લાંબા પગ છે દોડવા માંડે છે પવનની વેગે ને પાછો આવે છે ત્યારે પ્રિન્સેસ છે એ ડાર્ક સનસેટ થાય એટલે કે સાંજ હાથમાં એ પહેલાં ને કિંગ છે ગુસ્સે થાય છે. પેલું છે વોટ ડીડ ધ કિંગ ટેલ સોનસેન? એનો આન્સર થશે ધ કિંગ ટોલ્ડ સોનસેલ ટુ ફાઇન્ડ આઉટ ધ પ્રિન્સેસ એન્ડ બ્રિંગ હર બેક બિફોર સનસેટ. બરાબર, સનસેટ એટલે સાંજ પડે એ પહેલાં પ્રિન્સેસ છે એની સાથે બરાબર લઈ આવે એમ કીધું હતું ગોતીને. બીજું છે વોટ ડીડ શાર્પર આઈસ સી? શાર્પર આઈસ શું જોવા માગતું હતું? શાર્પર આઈસ સો ધ પ્રિન્સેસ ઓન ધ ટોપ ઓફ એ માઉન્ટેન 100 miles away. ત્રીજું છે વોટ ડીડ લોંગર લેગ્સ ડુ? એનો આન્સર થશે લોંગર લેગ્સ ran as fast as the wind and brought the princess back before dark. Fourth one, why was the king angry? એમાં આન્સર થશે the king was angry because Sonsen could find out the princess. ત્યાર પછી આવે છે આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન્સ, રાઇટ એબીસીડી ઓન ગિવન બોક્સ. આપેલા વિકલ્પો છે પ્રશ્ન જવાબ ક્રમ અક્ષરમાં અહીંયા બોક્સમાં લખવાનો છે. પેલું છે હુ કુડ સી વેરી ફાર? તેમાં આન્સર આવશે શાર્પર આઈસ, સી ઓપ્શન. બીજું છે હુ કુડ રન વેરી ફાસ્ટ? તેમાં આવશે લોંગર લેગ્સ, તો એમાં ડી ઓપ્શન આવશે. પછી ત્રીજું છે વેર વોઝ ધ પ્રિન્સેસ? તો એના જવાબમાં આવશે ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન, બી ઓપ્શન આવશે. ચોથું છે ધ પ્રિન્સેસ વોઝ ખાલી જગ્યા આવે તો ધ પ્રિન્સેસ વોઝ 100 miles away, તો એમાં ડી ઓપ્શન આવશે. પાંચમું છે એમાં બિફોર ડાર્ક મીન્સ, એમાં ખાલી જગ્યા આપ્યું છે તો બિફોર સનસેટ થશે એનો જવાબ, એટલે બી ઓપ્શન આવશે. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ છે એમાં ધ નેક્સ્ટ ડે ધ કિંગ સેડ આઈ હેવ હિડન ધ પ્રિન્સેસ સમવેન એલ્સ, બ્રિંગ હર બેક ટુ મી બિફોર ધ સનસેટ. બીજા દિવસે રાજા કહે છે કે હું પાછું પ્રિન્સેસ છે ને સંતાડી દઉં છું, સાંજ પડે બરાબર સૂરજ હાથમાં પહેલાં મને ગોતી બતાવો. શાર્પર આઈસ લુકડ એન્ડ સેડ ધ કિંગ હેડ ટર્ન્ડ હર ઇન્ટુ એ ગોલ્ડન લીફ. સી ઇઝ 200 miles away. ધ લીફ ઇઝ શેકિંગ હેંગિંગ ઇન ધ વિન્ડ. શાર્પર એટલે કે ચતુર આંખો છે એ જોવા લાગી ને કહે છે કે રાજાએ તેને ખૂબ જ દૂર ગોલ્ડન જે છે પાંદડું એમાં ફેરવી દીધી છે ને તેણી છે 2000 માઇલ દૂર છે ને પવન સાથે તે પાંદડાની જેમ હલી રહી છે. લોંગર લેગ્સ ran faster than the wind. He came back with the princess before nightfall. The king was angrier. લાંબા પગો છે દોડવા લાગે છે પવન વેગે અને પાછો આવી જાય છે પ્રિન્સેસને લેવા માટે સાંજ પડે પહેલાં અને રાજા છે ગુસ્સે થઈ જાય છે. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલું છે વોટ એટ ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સેસ ઇન્ટુ? તો એનો આન્સર આવશે ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સેસ ઇન્ટુ એ ગોલ્ડન લીફ. બીજું છે હાઉ ફાર વોઝ ધ પ્રિન્સેસ? એનો જવાબ આવશે ધ પ્રિન્સેસ વોઝ 200 miles અવે. ત્રીજું છે એમાં હુ રેન ફાસ્ટર ધેન ધ વિન્ડ? તો એનો આન્સર આવશે લોંગર લેગ્સ રેન ફાસ્ટર ધેન ધ વિન્ડ. ચોથું છે ધ કિંગ વોઝ હેપી ટુ ગેટ ધ પ્રિન્સેસ બેક, ટ્રુ ઓર ફોલ્સ? એનો જવાબમાં આવશે ફોલ્સ. ત્યાર પછીનો છે આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન એબીસીડી. આપેલા ક્રમ અક્ષર બોક્સની અંદર લખવાનો છે. પહેલું છે ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સેસ ઇન્ટુ અ ખાલી જગ્યા, તો એમાં આવશે ગોલ્ડન લીફ, સી ઓપ્શન. બીજું છે ધ પ્રિન્સેસ વોઝ ખાલી જગ્યા આવે તો 200 miles અવે, ડી ઓપ્શન આવશે. પછી
ત્રીજું એમાં આવે છે ધ લીફ વોઝ ખાલી જગ્યા, તો શેકિંગ ઇન ધ વિન્ડ, બી ઓપ્શન આવશે. ચોથું છે એમાં લોંગર લેગ્સ રેન ખાલી જગ્યા ધ વિન્ડ, તો લોંગર લેગ્સ રેન ફાસ્ટર ધેન ધ વિન્ડ, બી ઓપ્શન આવશે. પછી પાંચમો પેરેગ્રાફ છે ઓન ધ થર્ડ ડે ધ કિંગ સેડ કમ વિથ ધ પ્રિન્સેસ બિફોર સનસેટ, અગેન શાર્પર આઈસ લુકડ ઓલ અરાઉન્ડ એન્ડ સેડ ધ પ્રિન્સેસ ઇઝ ક્વાઇટ ક્લોઝર, વેરી ક્લોઝ નિયરર, she is at the bottom of the very deep lake, the king has turned her into a silver fish. એટલે ત્રીજા દિવસે પાછો રાજા કહે છે કે આવો અને પ્રિન્સેસ સાથે ને સનસેટ પહેલાં, એટલે કે સૂર્યાસ્તમય પહેલાં ફરી પાછા આંખો આસપાસ જોવા લાગે છે અને પ્રિન્સેસ છે ખૂબ જ નજીક છે. સી ઇઝ ધ બોટમ ઓફ વેરી ડીપ લેક, એટલે કે જે તળાવ હોય એની તળિયે જે ભાગ છે એમાં છે અને કિંગ વોઝ એને સિલ્વર ફિશમાં રૂપાંતર કરી દીધી છે, ફેરવી દીધી છે. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખવાના છે, જેમાં પહેલું છે વેર વોઝ ધ પ્રિન્સેસ, તો સી વોઝ એટ ધ બોટમ ઓફ એ વેરી ડીપ લેક. બીજું છે વોટ હેડ ધ કિંગ ટર્ન્ડ હર ઇન્ટુ, તો એનો આન્સર છે ધ કિંગ ટર્ન્ડ હર ઇન્ટુ એટ સિલ્વર ફિશ. ત્રીજું છે ધ પ્રિન્સેસ વોઝ ક્વાઇટ ફાર, ટ્રુ ઓર ફોલ્સ, એમાં આવશે ફોલ્સ. આન્સર ધ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન એન્ડ રાઇટ એબીસીડી, સાચો વિકલ્પ પ્રશ્ન ક્રમ અક્ષર પ્રમાણે ખાનામાં લખવાનો છે. પહેલું છે ધ પ્રિન્સેસ વોઝ ખાલી જગ્યા, તો એમાં આવશે ક્વાઇટ ક્લોઝર, બી ઓપ્શન. બીજું છે ધ પ્રિન્સેસ વોઝ ખાલી જગ્યા, તો એમાં આવશે એટ ધ બોટમ ઓફ એ ડીપ લેક, સી ઓપ્શન આવશે. ત્રીજું છે ધ પ્રિન્સેસ હેડ ટર્ન ઇન્ટુ એ ખાલી જગ્યા, તો ધ પ્રિન્સેસ હેડ ટર્ન ઇન્ટુ એ સિલ્વર ફિશ, બી ઓપ્શન આવશે. ચોથે છે વિચ વર્ડ ઇઝ ધ ઓપોઝિટ ઓફ અ સેલો, તો એના આવશે ડીપ, એનો ઓપોઝિટ થશે, એ ઓપ્શન આવશે એમાં. છઠ્ઠો છે એમાં પેરેગ્રાફ ધ ફોર ફ્રેન્ડ્સ વેન્ટ ટુ ધ લેક, નાવ ઇટ ઇઝ માય ટર્ન સેડ બિગર બેલી. ચાર ફ્રેન્ડ છે તળાવ પાસે જાય છે, મને એક મોટો છે એ કહે છે કે હવે મારો વારો છે. હી સ્ટાર્ટેડ ટુ ડ્રિંક ધ વોટર, એ પીવાનું પાણીને શરૂઆત કરે છે. હી ડ્રેન્ક એન્ડ ડ્રેન્ક, પીતો જ જાય છે. ધ લેક વોઝ ઓલમોસ્ટ એમ્પ્ટી, એટલે કે પાણી છે એ ખાલી થવા આવ્યું છે, લગભગ ખાલી થઈ ગયું છે. ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ, પ્રિન્સે સિલ્વર ફિશ લઈ લીધી છે, મેળવી લીધી. ધ ફિશ ટર્ન ઇન્ટુ એ બ્યુટીફુલ પ્રિન્સેસ, બોથ ધ પ્રિન્સ એન્ડ princess were happy. They went to the king. The king became very angry. The king turned himself into a crow and flew away into the jungle. એટલે કે ફિશ છે એમાંથી સુંદર પ્રિન્સેસ બની ગઈ, રાણી બની ગઈ, અને પ્રિન્સ અને પ્રિન્સેસ બંને હેપી થઈ ગયા, ખુશ થઈ ગયા, અને ફરી પાછા રાજા પાસે જાય છે. રાજા જોઈને ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને ફરી પાછા રાજા છે એને કાગડો બનાવી દે છે અને ત્યાંથી જંગલમાં ઉડાડી દે છે. તેના ઉપરથી પ્રશ્નના જવાબ આપવાના છે. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. નીચે પહેલા પ્રશ્નના ઉત્તર લખો, જેમાં પહેલું છે વોટ ડીડ બિગર બેલી ડુ, તો બિગર બેલી ડ્રેન્ક ધ વોટર ઓફ ધ લેક. બીજું છે વોટ હેપન્ડ વેન ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ, નો આન્સર આવશે વેન ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ ઇટ ટર્ન્ડ ઇન્ટુ ધ બ્યુટીફુલ પ્રિન્સેસ. ત્રીજું છે એમાં who were happy, તો એનો આન્સર હશે ધ પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ વર હેપી. ચોથું છે ધ કિંગ વોઝ એંગ્રી, ટ્રુ ઓર ફોલ્સ, તો એમાં આવશે જવાબમાં ટ્રુ, ગુસ્સે થયો હતો એટલે સાચું વિધાન છે. પાંચમું છે વોટ ડીડ ધ એંગ્રી કિંગ ડુ, તો એનો આન્સર આવશે હી ટર્ન્ડ હિમસેલ્ફ ઇન્ટુ એ ક્રો એન્ડ ફ્લ્યુ અવે ઇન્ટુ ધ જંગલ. એક પોતાની જાતને જ પોતે શું કરી દે છે, કાગડો બનાવી દે છે એમ, અને પછી જંગલમાં મોકલી દે, હિમસેલ્ફ છે એટલે. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન, અને સાચો ઉત્તર છે આ બોક્સમાં લખવાનો છે. હુ ડ્રિંક ઓલ ધ વોટર ઓફ ધ લેક, એમાં આન્સર આવશે બિગર બેલી, બી ઓપ્શન. બીજું છે હુ કોટ ધ સિલ્વર ફિશ, એમાં આવશે સોહનસેન, બી ઓપ્શન. ત્રીજું છે ધ ફિશ ટર્ન્ડ ઇન્ટુ ખાલી જગ્યા, તો ધ ફિશ ટર્ન્ડ ઇન્ટુ ધ બ્યુટીફુલ પ્રિન્સેસ, ડી ઓપ્શન આવશે. ચોથું છે ધ પ્રિન્સ એન્ડ ધ પ્રિન્સેસ વર ખાલી જગ્યા, તો પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ વર હેપી, ડી ઓપ્શન આવશે. પાંચમું છે ધ કિંગ ટર્ન્ડ
હિમસેલ્ફ ઇન્ટુ એ ખાલી જગ્યા, તો ધ કિંગ ટર્ન હિમસેલ્ફ ઇન્ટુ એ ક્રો, એ ઓપ્શન આવશે. પછી બીજો પ્રશ્ન છે, સે વેધર ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ્સ આર ટ્રુ ઓર ફોલ્સ. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું છે ધ કિંગ વોઝ અ મેજિશિયન, તેમાં આવશે ટ્રુ. બીજું છે ધ પ્રિન્સેસ વોઝ નોટ બ્યુટીફુલ, તેમાં આવશે ફોલ્સ. બીજું છે લોંગર લેગ્સ વોન્ટેડ ટુ મેરી ધ પ્રિન્સેસ, એમાં આવશે ફોલ્સ. ચોથું છે ધ પ્રિન્સ હેડ 2 ફ્રેન્ડ્સ, એમાં આવશે ફોલ્સ. પાંચમું છે ધ કિંગ હિડ ધ પ્રિન્સેસ અંડર અ માઉન્ટેન, એમાં આવશે ફોલ્સ. છઠ્ઠું છે ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સેસ ઇન્ટુ એ ગોલ્ડન લીફ, એમાં આવશે ટ્રુ. સાતમું છે ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સેસ ઇન્ટુ એ ગોલ્ડન ફિશ, એમાં આવશે ફોલ્સ. આઠમું છે શાર્પર આઈસ ડ્રેન્ક ઓલ ધ વોટર ઓફ ધ લેક, એમાં આવશે ફોલ્સ. નવમું છે ધ કિંગ ટર્ન્ડ ધ પ્રિન્સ ઇન્ટુ એ ક્રો, એમાં આવશે ફોલ્સ. દસમું છે ધ સિલ્વર ફિશ ટર્ન્ડ ઇન્ટુ ધ પ્રિન્સેસ, એમાં આવશે ટ્રુ. ત્રીજો પ્રશ્ન છે હુ સેઝ ધીસ વર્ડ્સ, નીચેના શબ્દો કોણ બોલે છે. પહેલું છે ધ પ્રિન્સેસ ઇઝ ઓન ધ ટોપ ઓફ એ માઉન્ટેન, એમાં આવશે શાર્પર આઈસ. બીજું છે નાવ ઇટ ઇઝ માય ટર્ન, એમાં આવશે બિગર બેલી. ત્રીજું છે આઈ હેવ હિડન ધ પ્રિન્સેસ સમવેર એલ્સ, એમાં આવશે ધ કિંગ. ચોથું છે ધ કિંગ હેઝ ટર્ન્ડ હર ઇન્ટુ એ સિલ્વર ફિશ, એમાં આવશે શાર્પર આઈસ. ચોથો પ્રશ્ન છે લુક એટ ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. ચિત્ર જુઓ અને પ્રશ્નના જવાબ લખવાના છે. ચિત્ર તમે જોઈ શકશો, સ્કૂલના બહારના મેદાનનું છે, બાળકો રમી રહ્યા છે. ચલો, પહેલો પ્રશ્ન છે ધીસ ઇઝ અ પિક્ચર ઓફ એ ખાલી જગ્યા, તો એમાં આવશે પ્લેગ્રાઉન્ડનું પિક્ચર છે, સી ઓપ્શન આવશે. બીજું છે ધ બોયઝ આર પ્લેઇંગ ક્રિકેટ, ટ્રુ ઓર ફોલ્સ, તો એનો જવાબ આવશે ખોટું વિધાન છે, ફૂટબોલ રમે છે, ક્રિકેટ નથી રમતા, ફોલ્સ આવશે. ત્રીજું છે વોટ આર ધ 2 ગર્લ્સ ડુઈંગ, તો એના જવાબમાં આવશે ધે આર સ્કીપિંગ, દોરડા કૂદે છે. ચોથું છે ઇટ ઇઝ ખાલી જગ્યા, ઇટ ઇઝ રિસેસ ટાઈમ, બી ઓપ્શન આવશે. પાંચમું છે ધ 3 ગર્લ્સ અંડર ધ ટ્રી આર ખાલી જગ્યા, તો એમાં આવશે ઇટિંગ સ્નેક્સ, ડી ઓપ્શન આવશે. પાંચમો પ્રશ્ન છે કમ્પ્લીટ ધ ફોલોઈંગ ડાયલોગ યુઝિંગ ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને નીચે આપેલો સંવાદ પૂર્ણ કરવાનો છે. જેમ કે લખ્યું છે અનંત યહ નરેશ, નરેશ કે અનંત ગેસ વાય આઈ હેવ કોલ્ડ યુ. અનંત કે નો આઈડિયા, યુ ટેલ મી. નરેશ કે માય એલ્ડર સિસ્ટર નેહા ઇઝ ગેટિંગ મેરીડ. અનંત કે કોંગ્રેચ્યુલેશન્સ. નરેશ કે યુ હેવ ટુ કમ ફોર ધ વેડિંગ વિથ અંકલ આંટી એન્ડ સુજલ. અનંત કે શ્યોર વી વિલ ઓલ કમ. વેન ઇઝ ધ વેડિંગ. નરેશ કે ઇટ્સ 16th December. I will send you an invitation card. અનંત કે નો પ્રોબ્લેમ. નરેશ કે સી યુ ધેન. અનંત કે સી યુ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે રીડ ધ ડેટા અને આન્સર ફોલોઈંગ ક્વેશ્ચન્સ. માહિતી વાંચી અને પ્રશ્નના જવાબ આપવાના છે. કેસ મેમો છે આનંદ જનરલ સ્ટોર્સ, MG રોડ નિયર રાજલક્ષ્મી ટેલર, રાજકોટ. ફોન નંબર નેમ મિસિસ કલ્પનાબેન પટેલ, 12 જાન્યુઆરી 2013. આઇટમ આપેલી છે પેપ્સોડન્ટ ટૂથપેસ્ટ 2 લીધી છે, 60ના રેટ છે એટલે 120 એના થયા. ઉજાલા વોશિંગ પાવડર 3 કિલોગ્રામ 25ના રેટ પ્રમાણે 75 રૂપિયા થશે, 25 તેરી 75. શુગર છે એ 2 કિલોગ્રામ લીધી છે 38ના રેટની એટલે 38 2 76 થશે. વાઘ બકરી ચા છે 1 કિલો 70ના છે તો એના 70 થશે. ટોટલ અમાઉન્ટ થશે સરવાળો કરીએ તો બસ 341. સન્ડે ક્લોઝ પ્રિપેર્ડ બાય મોહનલાલ. પહેલો પ્રશ્ન છે વોટ ઇઝ ધ પ્રાઇસ ઓફ 1 kg ઓફ સુગર, તો એનો આન્સર હશે ધ પ્રાઇસ ઓફ 1 kg સુગર ઇઝ 38 રૂપીસ. બીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ ટોટલ અમાઉન્ટ ઓફ ધ બિલ, એનો આન્સર હશે ધ ટોટલ અમાઉન્ટ ઓફ ધ બિલ ઇઝ 341 રૂપીસ. ત્રીજો પ્રશ્ન છે વિચ આઇટમ કોસ્ટ ₹17, એમાં આવશે વાઘ બકરી ટી કોસ્ટ ₹17. ચોથો છે હુ બોટ ઓલ ધીસ આઇટમ્સ, એનો જવાબમાં આવશે મિસિસ કલ્પનાબેન પટેલ બોટ ઓલ આઇટમ્સ. પાંચમું છે હાઉ મેની આઇટમ્સ આર ધેર ઇન ધ બિલ, તો એમાં આન્સર આવશે ધેર આર 4 આઇટમ્સ ઇન ધ બિલ. પ્રશ્ન સાતમો છે રાઇટ સેન્ટેન્સીસ એઝ ધ ગિવન એક્ઝામ્પલ, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપ્યું છે ધ રેડ શર્ટ કોસ્ટ ₹500, ધ બ્લુ શર્ટ કોસ્ટ ₹460. કોસ્ટલીને ચીપ બે રીતે વાક્ય બનાવવાના. તો ધ રેડ શર્ટ ઇઝ કોસ્ટલીયર ધેન ધ બ્લુ શર્ટ and the blue shirt is cheaper than the red shirt. ચલો પછી પહેલું આપ્યું છે my room is 10 feet long, Mohan's room is 9 feet long. બિગ ને સ્મોલ પ્રમાણે બનાવવાનો છે.
તો માય રૂમ ઇઝ સ્મોલર ધેન મોહન્સ રૂમ, અને મોહન્સ રૂમ ઇઝ સ્મોલર ધેન માય રૂમ. બીજું છે માય ગ્રાન્ડફાધર ઇઝ 70 years ઓલ્ડ, અને નેહાસ ગ્રાન્ડફાધર ઇઝ 75 years ઓલ્ડ. ઓલ્ડને યંગ પ્રમાણે બનાવવાનું છે. તો માય ગ્રાન્ડફાધર ઇઝ યંગર ધેન નેહાસ ગ્રાન્ડફાધર, અને નેહાસ ગ્રાન્ડફાધર ઇઝ ઓલ્ડર ધેન માય ગ્રાન્ડફાધર. ત્રીજો પ્રશ્ન છે અમન્સ હાઇટ ઇઝ 110 સેમી, મનન્સ હાઇટ ઇઝ 110 સેમી. ટોલ પ્રમાણે બનાવવાનું. તો બેની હાઇટ સરખી છે એટલે શું લખી શકીએ? અમન ઇઝ એઝ ટોલ એઝ મનન. અમન જેટલો જ મનન છે એ ઊંચો છે. ચોથું માય પેન્સિલ ઇઝ લોંગ, યોર પેન્સિલ ઇઝ નોટ સો લોંગ. મારી પેન્સિલ લાંબી છે, તમારી પેન્સિલ એટલી બધી નથી લાંબી એમ. લોંગ ને શોર્ટ પ્રમાણે બનાવવાનું છે. તો માય પેન્સિલ ઇઝ લોંગર ધેન યોર પેન્સિલ, યોર પેન્સિલ ઇઝ શોર્ટર ધેન માય પેન્સિલ. પાંચમું છે રામ્સ રૂમ ઇઝ ક્લીન, શ્યામ્સ રૂમ ઇઝ નોટ સો ક્લીન. તો ક્લીન ને ડર્ટી પ્રમાણે બનાવ્યું તો રામ્સ રૂમ ઇઝ ક્લીનર ધેન શ્યામ્સ રૂમ, અને શ્યામ્સ રૂમ ઇઝ ડર્ટીયર ધેન રામ્સ રૂમ. આઠમો પ્રશ્ન છે રિપ્લેસ ધ અંડરલાઇન વર્ડ્સ વિથ ધ કરેક્ટ ઓપ્શન એન્ડ રાઇટ ધ એબીસીડી. રેખાંકિત શબ્દની જગ્યાએ સાચા વિકલ્પ પસંદ કરીને ક્રમ અક્ષર પ્રમાણે બોક્સમાં લખવાનું છે. પહેલું છે ધ પોલીસ ટ્રાઇડ ટુ કેચ ધ થીફ બટ ધે વર અનસક્સેસફુલ. તો જવાબમાં આવશે બટ ધે ફેલ્ડ. બી ઓપ્શન આવશે. બીજું છે ધ ટુ લાયન્સ ફોટ એંગ્રીલી. એંગ્રીલીની જગ્યાએ શું આવશે? ફિયર્સલી. સી ઓપ્શન. ત્રીજું છે ધ વોટર ઓફ ધ રિવર ગંગા ઇઝ ખાલી જગ્યામાં ક્લીન છે. ક્લીનની જગ્યાએ શું લખી શકીએ? પ્યોર લખી શકીએ. એ ઓપ્શન આવશે. ચોથું છે ધ ક્વેશ્ચન પેપર વોઝ નોટ ઇઝી. ઇઝી નથી તો શું થાય? ડિફિકલ્ટ થાય. તો સી ઓપ્શન જવાબમાં આવશે. પાંચમું છે ધ પ્રિન્સિપલ વેન્ટ ઇનટુ ધ ક્લાસરૂમ. વેન્ટ ઇનટુ એટલે એન્ટર્ડ. બરાબર, તો એ ઓપ્શન આવશે જવાબમાં. નવમો પ્રશ્ન છે સ્ટડી ધ ગ્રાફ એન્ડ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન. ગ્રાફનો અભ્યાસ કરીને આપેલા પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો આપણે ટેમ્પરેચર પ્રમાણેનો ગ્રાફ આપ્યો છે. માઉન્ટ આબુના 15 ડિગ્રી, સાપુતારાના 25, માથેરાનના 20, ઉટીના 10 અને શિમલાના 7 ની આજુબાજુ છે. બરાબર, તો આ પ્રશ્ન જોઈએ ટેમ્પરેચર પ્રમાણે. પેલું છે વિચ હિલ સ્ટેશન વોઝ હેઝ ધ લોવેસ્ટ ટેમ્પરેચર. જવાબમાં આવશે શિમલા હેઝ ધ લોવેસ્ટ ટેમ્પરેચર. એ છે વોટ ઇઝ ધ ટેમ્પરેચર ઓફ માઉન્ટ આબુ. તો ધ ટેમ્પરેચર ઓફ માઉન્ટ આબુ ઇઝ 15 અંશ સેલ્સિયસ. થર્ડ વન વિચ હિલ સ્ટેશન હેઝ ધ હાઈએસ્ટ ટેમ્પરેચર. આન્સર છે ધ હાઈએસ્ટ ટેમ્પરેચર સ્ટેશન ઇઝ સાપુતારા. ફોર્થ વન વિચ સિટી હેઝ ટેમ્પરેચર ઓફ 10 ડિગ્રી અંશ સેલ્સિયસ. તો ઉટી હેઝ city of 10 degree and Celsius, which has a temperature of 10 degree and Celsius. Fifth one, what is the temperature of Matheran? The answer is Matheran station's temperature of is the 20 degrees and Celsius. Question number 10. Write about the 7 to 8 sentences on a visit to a fair. A visit to a fair પર આશરે 7 થી 8 વાક્યો લખો. પોઈન્ટ્સ આપેલા છે. When was the fair? ક્યારે છે મેળો? વિથ whom did you visit? કોણ આવ્યું હતું તમારી સાથે મેળામાં? When did you reach? ક્યાં પૂગ્યા હતા, ક્યારે પૂગ્યા હતા? Crowded એટલે કે લોકોની ભીડ. Giant wheel and merry go round એટલે કે મોટા ચકડોળો અને ચકડોળની આસપાસ ફરતા જે બીજા બરાબર ચકરડીઓ. Stall selling things like clothes, toys, bangles, etc. દુકાન વેચવા માટેની દુકાનોના વસ્તુઓ છે એમાં ઘણી બધી જોવા મળી. કપડાઓ, રમકડાઓ, બંગડીઓ. મેજિક શો પણ હતો, બરાબર, જાદુગરનો. જગલર હતો. બલૂન મેન. હાઉ યુ એન્જોયડ, કેવી મજા આવી, એના વિશે લખવાનું છે. અ વિઝિટ ટુ એ ફેર હેડિંગ આપવાનું. વી હેડ અ ફેર ઓન સન્ડે ઇન અવર વિલેજ. આઈ વેન્ટ ધેર વિથ માય ફ્રેન્ડ્સ. વી રીચ્ડ એટ 4 o'clock at noon. The place was very crowded. There were so many men, women and children. There were many merry-go-round and giant wheels. We saw many small shops. There were toy shops, banger shops,
clothes shops, etc. There were many balloons men also. We saw a magic show also. A juggler was playing with balls and bottles. We enjoyed the show. We ate ice cream and returned back. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પાઠને લગતા જે સ્વાધ્યાયપોથીના નાના મોટા પ્રશ્ન છે હવે તમને ખ્યાલ આવી ગયો છે કઈ રીતના પ્રશ્નના જવાબ આવે છે. આવનારી પરીક્ષા માટે પણ ઉપયોગી થશે અને સ્વાધ્યાયપોથીના પ્રશ્ન તરીકે પણ ઉપયોગી થશે. તો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. અલગ અલગ વિડીયોઝ દ્વારા તમને માહિતી મળતી રહેશે ચેનલ પર. તો જોતા રહેજો વિડીયોઝ, જ્ઞાનમાં વધારો કરતા રહેશો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. જ્યાં સુધી ન જોયેલા વિડીયો એ પ્લેલિસ્ટની અંદર વિડીયો સેક્શનમાં જોઈ લેજો. થેન્ક યુ વેરી મચ. કાળજી રાખજો. ટેક કેર.